હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે તમારું સોરઠ ફૂડ કોર્નરમાં. તો આજે આપણે ફ્રૂટ સલાડ બનાવીશું. આ ફ્રૂટ સલાડ આપણે પેજ ફ્રૂટનો ઉપયોગ કરીને બનાવીશું, તો તમે પણ જરૂરથી ટ્રાય કરી જોજો. ટેસ્ટમાં ખૂબ જ સરસ બને છે. તો ચાલો જોઈએ કેવી રીતના બનાવીશું. તો ફ્રૂટ સલાડ બનાવવા માટે અહીં મેં અડધો લીટર દૂધ લીધું છે. અડધા લીટરની સામે 1/4 કપ જેટલી ખાંડ લીધી છે. તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછી કરી શકો છો. 2 ચમચી કસ્ટર્ડ પાવડર, હાફ એપલ અને 3 કેળા લીધા છે. ચાલો જોઈએ કેવી રીતના બનાવીશું. તો અહીં મેં એક તપેલી લીધી છે. તેમાં આપણે જે દૂધ લીધું છે અડધો લીટર તે એડ કરી દઈશું અને દૂધને આપણે ગરમ થવા દેવાનું છે. દૂધ ગરમ થઈ જાય એટલે હવે તેમાં આપણે જે 2 ચમચી કસ્ટર્ડ પાવડર લીધો તો તેમાં પાણી એડ કરી અને તેની પેસ્ટ તૈયાર કરવાની છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બાજુમાં રહેલ બેલ આઇકોન દબાવવાનું બિલકુલ ના ભૂલશો, જેથી કરીને મારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો તમે જોઈ શકો છો પેસ્ટ બની ગઈ છે. હવે આપણે આ પેસ્ટને ધીમે ધીમે દૂધમાં એડ કરતું જવાનું છે અને દૂધને મિક્સ કરતા રહેશું. તો આવી રીતના કસ્ટર્ડ પાવડર એડ કરી અને તેને બરોબર મિક્સ કરી દેવાનું છે. હવે તેમાં ખાંડ એડ કરીશું. અહીં મેં અડધા લીટર દૂધમાં 1/4 કપ જેટલી ખાંડ એડ કરી છે. તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછી કરી શકો છો. હવે તેને બરોબર મિક્સ કરી અને 5 મિનિટ સુધી થવા દેવાનું છે. તો કસ્ટર્ડ પાવડર એડ કર્યા પછી દૂધ છે તે થોડું થીક થઈ જશે. તો તમને જેવી થિકનેસ પસંદ હોય તે મુજબ તમે કસ્ટર્ડ પાવડર વધારે ઓછું લઈ શકો છો. તો દૂધ છે તે થોડું થીક થઈ ગયું છે. તો હવે ગેસ બંધ કરી અને તેને ઠંડુ થવા દેવાનું છે. તો હવે ફ્રૂટને કટ કરી લેવાના છે. તો ફ્રૂટને કટ કરવા માટે અહીં મેં એપલની છાલ ઉતારી દીધી છે અને છાલ ઉતારી તેને પાતળા અને સાવ સ્મોલ પીસીસમાં કટ કરી દેવાના છે. તમે જોઈ શકો છો અહીં હું કેવી રીતના કટ કરી રહી છું. આવી જ રીતના આપણે કેળા અને એપલ બેયને કટ કરીને રાખી દેવાના છે. તો આ ફ્રૂટ છે તેને ત્યારે જ કટ કરવું જ્યારે તેને આપણે દૂધવાળું જે મિશ્રણ તૈયાર કર્યું છે તેમાં એડ કરવું હોય ત્યારે જ, નહીંતર ફ્રૂટ છે તે કાળું પડી જશે. તો ફ્રૂટ સલાડમાં આ બે જ ફ્રૂટ એડ કરી અને બનાવશો તો પણ ખૂબ જ ટેસ્ટી બનશે. બીજા કોઈ ફ્રૂટની જરૂર જ નથી. જો આ બે ફ્રૂટ એડ કરી અને તમે એકવાર જરૂરથી ટ્રાય કરી જોજો. તો હવે અહીં મેં ફ્રૂટ કટ કરી અને રાખી દીધા છે. તો હવે અહીં જે દૂધનું મિશ્રણ આપણે રેડી કરીને રાખ્યું હતું તે પણ ઠંડુ થઈ ગયું છે અને આપણું ફ્રૂટ છે તે પણ કટ થઈ ગયું છે. તો હવે આપણે તે બેયને મિક્સ કરી દેવાનું છે. તો અહીં આપણે જે કસ્ટર્ડ બનાવીને રેડી રાખ્યું હતું તેમાં ફ્રૂટ એડ કરી દઈશું અને તેને બરોબર મિક્સ કરી દેવાનું છે. આવી રીતના ફ્રૂટ સલાડ બનાવશો તો ખૂબ જ ઇઝી અને ખૂબ ઓછા ફ્રૂટથી ખૂબ ટેસ્ટી ફ્રૂટ સલાડ બને છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરી જોજો. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો તમારા કોઈ સજેશન હોય તો તે પણ તમે જણાવી શકો છો. થેન્ક યુ.